आज रोज वर्ल्ड फोटोग्राफी डे निमित्ते शहरना कलाकारों द्वारा आर्ट गैलरी न होवाथी वरसादी माहौल वच्चे शहरना सुरसागर पासे खुल्लामां फोटो प्रदर्शन योजवा मजबूर बन्या हता। आज 181 मां विश्व फोटोग्राफी दिवस की उजवणी करवामां आवी हती, परंतु आपणा वडोदरा शहर के जेनी एक आगवी ओळख कला नगरी तरीके नी पण छे, ते कला नगरी मां गायकवाड़ सरकारे कला ने प्रोत्साहित करवा तमाम सगवड़ो करी हती, परंतु त्यारबाद पालिका तंत्र द्वारा शहर ने स्मार्ट सिटी बनावा माटे अनेक स्थळों ने हटावी देवामां आव्या हता, जेमां आर्ट गैलरी पण हटी हती। त्यारबाद शहरना कलाकारों द्वारा वर्ष 2016 थी सतत आर्ट गैलरी नी मांग करी रह्या होवा छतां पण कलानगरीना कलाकारोंनी तंत्रना पापे आर्ट गैलरी आज दिन सुधी मळी नथी। त्यारे आज 181मा विश्व फोटोग्राफी दिवसे शहरना ख्यातनाम फोटोग्राफरो द्वारा पोताना अद्भुत फोटोग्राफ्सनुं वरसादी वातावरण वच्चे सुरसागर खाते खुल्लामां प्रदर्शन योजवामां आव्युं हतुं। साथे ज तेओ द्वारा आर्ट गैलरी न मळता तंत्र अने सरकार सामे दुःखनी लागणी व्यक्त करवामां आवी हती। आर्ट गैलरी तो छे पण खाली वर्च्युअल छे, एटले तमे बधा बीएमसीनी साइट पर जशो तो तमे गैलरी जोई शकशो, पण एक्चुअली फिजिकली एक्जिस्ट नथी थती। जे पहेला हती अने अमने वो वायदो करवामां आव्यो के भाई तमने नवी रिनोवेट करीने गैलरी फाळवामां आवशे, अनफोर्च्युनेटली ए अमने फाळवामां आवी नथी अने आ वस्तु 2016 चाली रही छे। अनेको अनेक वखत रजूआत करी छे, 13 वखत तो आरटीआई कर्युं छे, आखी फाइल रेडी छे, पण अनेको अनेक वखत वायदा करेला छे કે તમને ફાળવીશું, ગેલેરી ફાળવીશું, પણ હજી એ ફાળવવામાં આવી નથી। એટલે અમે લોકો, અમે ફોટોગ્રાફર્સ અત્યારે વર્લ્ડ ફોટોગ્રાફી ડેના દિવસે અમારું પોતાનું જે બી એક ફોટોગ્રાફીનું એક્ઝિબિશન કરવાનું છે એ અમે અહીંયા સુરસાગરના પાડ ઉપર અમે કરી રહ્યા છીએ, ફૂટપાથ ઉપર। ફોટોગ્રાફરનું કમનસીબ છે, વડોદરાના એક ફોટોગ્રાફરનું કમનસીબ છે કે અમારી વર્લ્ડ વિનિંગ ફોટોગ્રાફ જે છે, જે અસંખ્ય ગોલ્ડ મેડલિસ્ટ વડોદરામાં છે, એ લોકોનું પોતાનું કામ, એ લોકોનું કમનસીબ છે કે એ લોકોએ રોડ ઉપર કે ફૂટપાથ ઉપર આવી રીતે એક્ઝિબિટ કરવું પડે છે। અપીલ કરવા જેવું કશું રહ્યું જ નથી, હવે એમને બધું ખબર છે, અનફોર્ચ્યુનેટલી એ ક્યારે જાગશે અને ક્યારે ફાળવશે એની જ રાહ જોઈને અમે લોકો બેઠા છે। 9મું એક્ઝિબિશન છે આ વડોદરા ફોટોગ્રાફર્સ એસોસિએશનનું, તમામ વર્ષોથી એમની સાથે સંકળાયેલી છું। બરોડા આમ તો એક કલાનગરી કહેવાય છે, પણ બહુ દુઃખની વાત છે કે અહીંયા જે ઉભરાતા કલાકારો છે એના માટે એક બી કોર્પોરેશનની આર્ટ ગેલરી નથી, ને આજે એ લોકો આર્ટિસ્ટ મજબૂર થયા છે કે સુરસાગરની પાડે આ એક્ઝિબિશન કરે છે, જ્યાં અત્યારે વરસાદ છે, ચાલુ વરસાદમાં એમની ફ્રેમ્સ, એમના ફોટોગ્રાફ તમામને નુકસાન થઈ રહ્યું છે। જ્યારે બરોડા શહેરમાં સિટી કમાન્ડ કંટ્રોલ સેન્ટર બદામડીબાગ ખાતે બનવાનું હતું, ત્યારે આંદોલન થયું હતું, જન આંદોલન થયું હતું, કારણ કે જે ફોટોગ્રાફર્સ માટે આર્ટ ગેલરી ત્યાં હતી, જે ફ્રી ઓફ કોસ્ટ એ લોકોને અવેલેબલ રહેતી હતી, નોમિનલ કોસ્ટ પર અવેલેબલ રહેતી હતી, તે ડિમોલિશ કરીને ત્યાં સિટી કમાન્ડ કંટ્રોલ સેન્ટર બન્યું। એ પછી આંદોલનના ભાગરૂપે ત્યાં જે કમાન્ડ સેન્ટર બનવાનું હતું એમાં એક ફ્લોર વધારી અને ગ્રાઉન્ડ ફ્લોર પર આ લોકોની આર્ટ ગેલેરી બનાવવા માટે એક ઠરાવ કરવામાં આવેલો, ને એકોર્ડિંગલી ટેન્ડરમાં કોસ્ટમાં બી પ્રોવિઝન કરવામાં આવ્યું હતું। તેમ છતાં આજ દિન સુધી આર્ટિસ્ટને આર્ટ ગેલેરી આપવામાં આવી નથી। કોર્પોરેશન પોતાના વચનથી ફરી ગયું છે, ને અમે અનેક વખત રજૂઆતો કરી છે, ને હાલ બી અમારી રજૂઆતો ચાલુ જ છે કે આ આર્ટિસ્ટને અહીંયા તાત્કાલિક ધોરણે આર્ટ ગેલેરી આપવી જ જોઈએ। અને ઇનફેક્ટ બરોડા શહેરમાં આવી રીતે અલગ અલગ જગ્યાએ 2-3 આર્ટ ગેલેરીઝ અવેલેબલ કરવી જોઈએ, કારણ કે અહીંયાની વિશ્વવિખ્યાત જે રીતે ફાઇન આર્ટ્સ ફેકલ્ટી છે ને જે રીતે કલાનગરીને હબ તરીકે ગણાય છે, તો ત્યાં અવારનવાર આ એક્ઝિબિશન્સ થાય, આર્ટિસ્ટ પ્રમોટ થાય ને પોતાની કલાનું પ્રદર્શન કરી શકે, અને આર્ટિસ્ટને પ્રમોટ કરવું મારા જ આના ટાઈમથી બરોડા શહેરમાં આ વસ્તુ થતી જ આવી છે। આજે વર્લ્ડ ફોટોગ્રાફીનો દિવસ છે, 181 વર્ષથી આખા દેશમાં, આખી દુનિયામાં આ દિવસ ઉજવાય છે। વડોદરા ફોટોગ્રાફી એસોસિએશન અપ્પુભાઈ, મનીષભાઈ તેમજ અન્ય મિત્રો છેલ્લા 9 વર્ષથી ગાંધીનગર ગુરુ પાસે રંગે ચંગે આ ઉત્સવ ઉજવે છે, પરંતુ ગઈ વખતે કોરોના કાળ 2 વર્ષથી જે આ દેશને ભરતી ગયો છે એનાથી અનેક કાર્યક્રમ, ગરબા હોય, ગણેશ ઉત્સવ હોય કે ફોટોગ્રાફી દિવસ હોય, આ બધાને કોરોના કાળને લીધે પોતે સારી રીતે ઉત્સવ મનાવી નથી શકતા। આપણા વડોદરા શહેરમાં ફોટોગ્રાફી માટે એક સારો હોલ હતો, પરંતુ તત્કાલીન
જે અહીંના કમિશનર હતા એને બદામની બાગમાં જે હોલ હતો એ તોડી નાખ્યો, જેનાથી ફોટોગ્રાફરો વર્ષોથી આંદોલન કરી રહ્યા છે. પોતાની માગ જે જે મેયરો આવ્યા એમની સમક્ષ મૂકી છે. મેં બી ઘણા પ્રયત્ન કર્યા છે, પરંતુ હવે દિવસ દૂર નથી મને લાગે છે કે આ લોકો માટે ફોટોગ્રાફી એસોસિએશન માટે એક શુભ દિવસ બી આવશે. કારણ કે લડાઈના અંતે સફળતા તો મળે છે, જે માણસ લડાઈથી હારી જતો હોય છે એ માણસ એની મનોકામના પૂરી નથી થતી, પરંતુ અમને એક સાચી લડાઈ છે. એક સારો હોલ હોવો જોઈએ કે જ્યાં પોતાનું જે આખી જિંદગીનું આખા વર્ષનું કંઈક નવું કર્યું હોય એ નીચોડ મૂકી શકે અને લોકોને દેખાડી શકે પ્રદર્શનના આકારે. તો અમારા મેયરશ્રીને પણ આ વખતે બી રજૂઆત કરી છે, હજુ બી કરીશ અને જલ્દી ત્યાંનો નિવેડો આવે. આજે જુઓ સુસાગર પાસે અહીં બોટિંગ ક્લબની બાજુમાં રોડ ઉપર એસોસિએશન દ્વારા જે પ્રદર્શન કરવામાં આવ્યું છે એ અમારા માટે પણ શરમની બાબત છે, પરંતુ આનો જલ્દી પ્રશ્ન ઉકલે એ માટે અમે ચિંતિત. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.